એ આવા લીલુડા નારિયલ પરતાપ તમે રે જીલો એ આવા લીલુડા નારિયલ પરતાપ તમે રે જીલો એ રાયખાયામાં પિતાશ્રી ના માન રાયખા આવા ગુરુદેવના માન લીલુડા નારિયલ પરતાપ તમે રે દિલો આવા લીલુડા નારિયલ પરતાપ તમે રે દિલો આવા લીલુડા નારિયલ એ પ્રધાનજી આ હું કરો હો પણ તમને વિધિમાં ખબર પડે સુકનના ફૂલડા ઉડાડું હારા સુકન હતા કાઈ વાંધો નહીં પ્રધાનજી નારિયેલ જીલવાઈ ગયા હવે કઈ કામ હોય તો કયો કર ગોર બાપા જવાની રજા માંગે બાપુ ગોર દાદા કે લીવડા શ્રીફળ શિકારી દીધા કે મારે ઘેર વિયું જાવું હર પઠાણજી બુદેવ ને કયો કહી દઉં કે લગનના મુહૂર્ત પણ કાઢતા જાય એમ હા દાદા હા પ્રધાનજી એક કામ કરો ને બોલો સાથોસાથ લગનનું મુહૂર્ત જોતા જાવ એટલે અમારે મેં સાટાની ઉપાધિ ની કાઈ વાંધો નહીં પ્રધાનજી હા હા જોઈ નાખો જોઈ નાખી જોઈ નાખો જોઈ જ નાખી તમારે અહીં બ્રાહ્મણ નથી હે તમારા અહીં રાજમાં બ્રાહ્મણ નથી બ્રાહ્મણ હતા ને કેમણા ગયા સમો લગનમાં કેમ સમૂહ લગ્ન કારણ કે અમાર ગોર દાદા છે ને ઈ છૂટક છૂટક લગન નથી કરતા એક હારે ઘાણો કાઢ નાખે પ્રધાનજી હા કાઈ વાંધો નહીં કામ કરી નાખે હો. હા બોલો દક્ષિણા દેખો ને હે દક્ષિણા ગાંડો લાગે હજી તો એક કામ નથી કર્યું કે દક્ષિણા માંગવા મળ્યા દક્ષિણા માંગવી પડે ને અમારા ઘરે ખાવા વાળા ન હોય અમે જેને દક્ષિણા દઈએ ને હા એને છૂટક છૂટક નથી દેતા જેને દઈએ ને જથ્થાબંધ દઈએ એટલે એમ જાન લઈને આવશું ને હા ત્યારે મંડપ નીચે બેહી અને સમજી લેવું મંડપ નીચે ન ફાવે તો બારે બારે વૈયા જાવ ના ના બરોબર જવાની જરૂર નથી ખાતા નંબર આપીશ નાખ દેજો હે ખાતામાં નાખ દેજો તમારા ખાતામાં હા બેંક એકાઉન્ટ ના નંબર આપીશ એમાં નાખી દેજો એક કામ કરો ને મારા ખાતા નંબર લઈ લ્યો ની કા એટલે તમારે મારા ખાતામાં કાઢ લેવાના પ્રધાનજી એમ ન નીકળે તમારે નાખવા પડે મારા ખાતામાં નંબર તો લઈ લો આ નંબર દ્યો ને ખાતા નંબર 99799 99 મોડું ઉઠાણું નો 99 બરાબર આવી ગયા અને હવે ક્યાંય દક્ષિણા બાબતથી વાત ન આવી જોઈએ હા નકર પછી ગોરાણીમાં વાલા છે કે નહીં પ્રધાનજી આ બટેટા મુરોમાં ન થાલે એમ ધાર છે આમાં કાઈ વાંધો નહીં તમે લગ્નનું મુહૂર્ત કાઢો દક્ષિણા મળી જાય હા બાપુ ધમકી દઈ દીધી હર પઠાણજી હાલો હાલો એ હરે યાદ પેલા રે પના રે ગોરદેવ ફેર વે રે યાદ આને પેલે પાને લગનિયા નાવ હોય પેલા રે એ પાનામાં બિછુડો બેસીયો રે એ હરે યાદ બીજા રે પના રે ગોર દેવ ફેર વે રે યાદ અને બીજા પાને લગનિયા નાવ હોય બીજા રે એ પાનામાં અંતક બેસીયો રે
ત્રીજા પાને લગનિયા રે હો એ પૂનમ ને સોમવારે લગનિયા લઈ રે રા પ્રધાનજી 1 મિનિટ હો બાપુ. બહુ બાપુની સેવા કરો હે સેવા તો કરવી પડે ને. સારું જો તમે હાથ કર્યો તો. કેમ ઘડીક નો હાથ કર્યો તો હું કોમામ વયો જાત. હું થયું પણ મહારાજાના પગ કસરતો પગનું મોજું ઊંઘી ગયો. બહુ ખાટી વાસ આવે સીઝન પ્રમાણે. પ્રધાનજી જી શુભ ઘડીના મુહૂર્ત આવ્યા છે. પૂનમ કહેતા પ્રતાપરાય અને સોમવાર કહેતા અમારી દીકરી સગુણા માટે હવે કઈ કામ હોય તો કયો. જે મહારાજા ઘણી ખુશીની વાત છે. લગ્નનું મુહૂર્ત બહુ સારામાં સારું આવ્યું છે. સોમ કહેતા સગુણા, પૂનમ કહેતા પ્રતાપરાય બંનેની રાશિ મળતા આવે છે. ભૂદેવ ઘેર જવાની રજા માંગે છે. મારથી કંટાળી ગયા છે. હર પ્રધાન જી જી ભૂદેવ ને કયો કહી દઉં. કે દેવી દેવતાને કંકોત્રી પણ લખતા જાય. એ ગોરદાદા, દેવી દેવતાને કંકોત્રી લખતા જાઓ, અમારા ઈષ્ટ દેવને કંકોત્રી લખતા જાઓ. બાકીની વાત વધે હગાવાલાને હાગમટે કંકોત્રી ઠપકારો. કાઈ વાંધો નહીં પ્રધાનજી. એક કંકુ છાટીને લખવી કંકોતરી રે એ કંકુ છાટીને લખવી કંકોતરી રે એમાં લખવા મારે ગુણપતિના નામ વરધુમાં દાદા વેલા આવજો. એ અમારે રે પ્રતાપ સંગના લગ્નમાં વેલા વેલા આવજો. આવા ગણેશ પાઠ બેસાડીએ ત્યાં નીપજે પકવાન સગા
પ્રધાનજી જી ગોરદાદા બધા કામ પૂરા થઈ ગયા છે માટે હવે કઈ કામ હોય તો કયો. જી મહારાજા તમામ કામ પતી ગયા ને ભૂદેવ ઘેર જવાની રજા માગે. હરે પ્રધાનજી જી બુધવને કેજો કહી દઉં. કે વિંગલગઢ બહુ મોટું છે માટે જા ને જાડેરી આવશે ઉતારાની તૈયારી રાખે. કહી દઉં બાપુ. મન નો ખબર હોય આપણો ગઢ કવડ્યો છે, આપણું કુટુંબ કવડ્યું છે. કહી દે. એ દાદા હા અમારા મહારાજા કઈ જેવા તેવા નથી. એક રજવાડું ઓકારે અને કુટુંબ છે હામટું અને પેલો વેલો વરો છે. જાન જાડી આવશે સગવડ હારી રાખજો જેથી કરીને અમારે જાની અને બેઠો બેઠ નો આવવું પડે. પ્રધાનજી એમાં કઈ ઘટવા ન દે, હે એમાં કઈ ઘટવા ન દે. અરે તમે ઘટવા ન જો તો વાંધો નહીં, અમે તમને કઈ વધવા નહીં દી. કઈ વાંધો નહીં પ્રધાનજી. રસોઈમાં શું બનાવવાના સીઝન પ્રમાણે. પ્રધાનજી આવું કોઈ પૂછે પૂછ્યું હોય તો અમે અમારી સેફ્ટીમાં રહી ને. કઈ વાંધો નહીં. તમારે શું હાલશે? મારે તો ભૂખમાં ગાજર હાલે. પ્રધાનજી ગાજર નો ખવાય અને લાડવા બનાવી નાખશે. લાડવા આવડે? આવડે જ ને. તે ઘેરે ઘા વાગે ઘેરે બનાવો. પ્રધાનજી અમારી ઘરે પ્રસંગ હોય તો અમે અમારી ઘરે બનાવી. આજ બાપુના ઘરે પ્રસંગ છે ત્યાં બનાવશું. એમ હા તમારી ઘરે પ્રસંગ આવશે તે તમે ઘરે બનાવશો? બનાવી જ ને. તમારા ઘરે ઘરે તારું ઘરમાં હાલે? તમારું હાલે? જેવું તેવું હાલે. આ તો હાવ ટીડું. હો ખેતર હોય તો ખેડીએ ઓલા ડુંગરા ખેડા ન જાય. ખેતર હોય તો ખેડીએ વાલા ડુંગરા ખેડા ન જાય. કાગડે હોય તો અમે વાંચીએ. હરે રે બોલા કરમ વાંચન જાય. કાગડ હોય તો અમે વાંચીએ. હરે રે વાલા યોલા કરમ વાંચન જાય. આવી બેન સગુણાને કરમે રે ગુરુદેવ ભુલાય પડા એ હોદી હોદી. એ જય શ્રી રામ કાલ ગાઢની મોજાર. જય શ્રી રામ જય શ્રી રામ. એ જય શ્રી રામ કાલ ગાઢની મોજાર. સગુણાને કરમે રે ગુરુદેવ ભુલા એ પડા એ હોદી હોદી. કહો બુધેવ કે દીકરી સગુણાના શ્રીફળ આપે ક્યાં લાવ્યા છે? ઘણીખમાં મહારાજ એક પિંગલગઢ નગરી હતી જેમાં પઢિયા રાજા રાજ કરતા હતા. એમના કુંવર પ્રતાપ સાથે આપણી દીકરી સગુણાના નારિયેળ જીલાવીને આવું છું મહારાજ. અરે બુધેવ જતા જતા આપણે કીધું તું કે દેશી જાજો પ્રદેશી જાજો પણ એક પિંગલગઢ ન જતા માટે પિંગલગઢનો રસ્તો શા માટે લીધો બુધેવ? હા મહારાજ આ તો વિધાતાના લેખ કહેવાય. લેખની માલિકો કોઈ મેખણ મારી શકે મહારાજ જેવી આપણી દીકરી સગુણાના ભાગ્ય. અને મહારાજ યાદ કરો એ વચન જે તમે મને જતી વેળાએ આપ્યું હતું મહારાજ. હા બુધેવ તો કહો કે કઈ તિથિના લગ્ન આવ્યા છે? હા મહારાજ બહુ સુખડીના મુહૂર્ત આવ્યા છે. પૂનમ કેતા પ્રતાપરાય અને સોમવાર કેતા આપણી દીકરી સગુણા. મહારાજ અત્યારે પણ બહુ સુખડીના મુહૂર્ત ચાલે છે તો ચાલો સાથે મળીને બેન સગુણાના માડવડો રોપી દઈ મહારાજ. એ માંડવડે કાંઈ સોનાના સ્તંભ રે રૂપા કેરી વડિયો. માંડવડે કાંઈ સોનાના સ્તંભ રે
કે આવી સાંજ રે એ પડે ને ઝાલરું વાગે કે મારી લાડકડીના વરવેલા આવજો રે. સાડેલી રૂડી જાનું જોડી માંડવડે પધારો મારી બેન હલવાના વરવેલા આવજો રે.
મંગાવો અમદાવાદી મોતી મંગાવો સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી મોતી સાયબા રૂડી નથણી એક ડાવો માણારા આવી નથણી એક ડાવો માણારા મોટો મંડવડો રડિયાળો એ મોટો મંડવડો રડિયાળો પીળી પગડીએ સજાવો માલારા લીલો મંડવડો રડિયાળો પીળી પગડીએ સજાવો માલારા
તેડાવો વીરના બાપાને તેડાવો લાડે કોડેથી પરણાવો માનારા વીરના કાકાને તેડાવો વીરની કાકીને તેડાવો વીરના કાકાને તેડાવો લાડે કોડેથી પરણાવો માનારા ઢોલરે ઢોલરે નગારા જેલા વાગિયા રે ઢોલરે નગારા જેલા વાગિયા રે ઢોલરે નગારા જેલા વાગિયા રે ઢોલરે નગારા જેલા વાગિયા કે મે તો લીધી રે કંકાવટી મારા હાથમાં હું તો હાલી પધરાવાનો સમય દરિયો પલડા ઘેરો તાળ સરખી સૈયરો રોતા મઢ મધ્યે કન્યા પધરાવો સાવધાન કે હો તો હાલો રે યુતવણી રાયવર પોતવા હું તો કે હું તો હું તો હાલી રે જમાય પોતવા મઢ મધ્યે કન્યા પધરાવાનો સમય એ દાદા કાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં એ દાદા કાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં અરે કાલી ચા પથરાવો ને જોશીને તેડાવો કાલી ચા પથરાવો ને જોશીને તેડાવો જોશી લેખ બંધાવો આપણા દીવાન ખાનામાં એ દાદા કાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો રાધા ને શ્યામ મળી જાશે તુજો રાધા ને શ્યામ મળી જાશે અરે જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા જોવે આખું ગામ જોને મેલી ગામ આધા જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા જોવે આખું ગામ જોને મેલી ગામ આધા નવી સરગમ ને ગીત મળી જાશે તુજો નવી સરગમ ને ગીત મળી જાશે તુજો રાધા ને શ્યામ મળી જાશે તુજો રાધા ને શ્યામ મળી જાશે અરે રાધા તારી યાદમાં દલડો રડે છે મારું રાધા તારી યાદમાં દલડો રડે છે મારું
ગોકુલડું રડે છે મારું ગોકુળની સુની ગલીઓમાં વાંસળીના સુરો સંભળાય છે ઓ વાલા વાંસળીના સુરો સંભળાય છે અરે અચોપગીય પરદેશી રાગ કે સિને સા મિલાયા અચોપગીય પરદેશી રાગ કે સિને સા મિલાયા સિને સા મિલાયા તો કે હાલ અંતર જો બતાયા સિને સા મિલાયા તો કે હાલ અંતર જો બતાયા અચોપગીય પરદેશી રાગ કે સિને સા મિલાયા चौपकिया भर देसीरा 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 अरे पेला पेला हर पेला पेला हो पेला पेला मंगलिया रे वरदाय शोभा घणेरी केवा पेले मंगल हर पेले मंगल हो पेले मंगल साना दे दान देवाय शोभा गणेरी गेवाय पेले मंगल हर पेले मंगल सोना ना दान देवाय शोभा घणेरी केवाय अरे दान देसे पुकरण गढ़ना रे अजमल राय शोभा घणेरी केवाय अरे लावले से पिंगल ना पटियार राय शोभा घणेरी केवाय अरे आवी रीते पेलू मंगल पूरो शोभा गणेरी मंगल भावने आ मंगल हारी द्रवहु सुदशरथ अजर बिहारी राम सिया राम जय जय राम राम सिया राम जय जय राम रघुकुल रीति सदा चलिया प्राण जाई पर वचन नो जाई ओ जय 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 गिरिराज किशोरी जय महेश मुख चंद्र चकोरी
अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभं राम नारायणं जानकी वल्लभं कोने कहते हैं भगवान आते नहीं कोने कहते हैं भगवान आते नहीं तुम मेरा के जैसे बुलाते नहीं तुम मेरा के जैसे बुलाते नहीं कोने कहते हैं भगवान खाते नहीं कोने कहते हैं भगवान खाते नहीं पैर सबरी के जैसे खिलाते नहीं पैर सबरी के जैसे खिलाते नहीं अच्युतं केशवं कृष्ण दामोदरं अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभं राम